આજે આપણે એસપી અને સીસી વિષયમાં સીસી ચેપ્ટર 2 સરકારી વિભાગો, જાહેર ઉપયોગી સેવાઓ અને સ્થાનિક સંસ્થાઓ સાથેના પત્રવ્યવહારની ચર્ચા કરીશું. આ ચેપ્ટરમાંથી કુલ ગુણ 8 પૂછાય છે. 5 માર્ક્સનો એક પત્ર હશે, 2 માર્ક્સનો એક ટૂંકો પ્રશ્ન હશે અને 1 માર્ક્સનો એક વિકલ્પ કાં તો એક વાક્યમાં જવાબ આપો એવા કુલ 8 ગુણનો પ્રશ્ન એટલે 8 ગુણનો પૂછાય છે આ ચેપ્ટરમાંથી. એમાં આપણે જોઈએ કે આર્થિક વ્યવહાર માટે કોઈ પણ વ્યાપારિક સંસ્થા કે કંપનીઓ જુદા જુદા વિભાગોને પત્ર લખતી હોય છે, કારણ કે એને જુદા જુદા વિભાગ સાથે કામ પડતું હોય છે. એટલે વ્યાપારિક સંસ્થાઓ અને કંપનીઓ એ જુદા જુદા વિભાગ સાથે પત્ર વ્યવહાર કરતી હોય છે. હવે આ જુદા જુદા વિભાગો છે, સરકારી વિભાગ, જાહેર ઉપયોગી સેવાઓ અને સ્થાનિક સંસ્થાઓ. આ ત્રણેય વિભાગ સાથે હંમેશા વ્યાપારિક સંસ્થાઓ કે કંપનીઓને જરૂરિયાત ઊભી થતી હોય છે અને પત્ર વ્યવહાર કરવો પડે છે. તો આપણે પહેલા સમજીએ કે સરકારી વિભાગમાં કયા કયા વિભાગોનો સમાવેશ થાય. તો તાર ટપાલ વિભાગ. હવે તાર ટપાલ એટલે પોસ્ટ પાર્સલ મંગાવ્યું હોય, કોઈનું આવ્યું હોય તો વ્યાપારિક સંસ્થા કે કંપનીઓ તાર ટપાલ વિભાગને પત્ર લખે છે. પછી ટેલિફોન વિભાગ, એક સમાંતર શ્રેણીનો નંબર જોઈતો હોય, એક જ નંબર જોઈતો હોય તો સરકારી વિભાગોમાં ટેલિફોન વિભાગ તો કંપનીઓ ટેલિફોન વિભાગને પત્ર વ્યવહાર કરતી હોય છે. પછી રેલવે પાર્સલ વિભાગ. રેલવે પાર્સલમાં કોઈ પાર્સલ મોકલાવ્યું હોય, કોઈ ક્યાંકથી પાર્સલ લાવવાનું હોય તો આ કંપનીઓ રેલવે પાર્સલ વિભાગને પત્ર લખે છે. કસ્ટમ અને આયાત નિકાસ વિભાગ. તો વિદેશમાં વેપાર કરતી હોય સંસ્થાઓ કે કંપનીઓ તો ત્યાંથી માલ લાવવાનો હોય અથવા તો ત્યાં માલ મોકલાવવાનો હોય, આપણા દેશમાંથી બીજા દેશમાં માલ મોકલાવવાનો હોય કે બીજા દેશમાંથી આપણા દેશમાં માલ લાવવાનો હોય તો કસ્ટમ અને આયાત નિકાસ વિભાગને પત્ર લખવામાં આવે છે. ત્યાર પછી વેચાણ વેરા અને આવકવેરા વિભાગ. તો કોઈક વખતે વ્યાપારિક સંસ્થા કે કંપનીઓને વેચાણ વેરા એટલે કે ટેક્સ માટે આવકવેરા વિભાગને પત્ર વ્યવહાર કરવો પડે છે. હવે બીજા વિભાગમાં જોઈએ કોનો સમાવેશ થાય, તો જાહેર ઉપયોગી સેવાઓમાં તાર ટપાલ. તાર ટપાલ વિભાગ સાથે પત્ર વ્યવહાર જાહેર ઉપયોગી સેવાઓ મળતી હોય છે, એમાં જાહેર ઉપયોગી સેવામાં તાર ટપાલ વિભાગને પત્ર લખવામાં આવે છે. ડ્રેનેજ અને સ્વચ્છતા. ડ્રેનેજ એટલે ગટર યોજના અને સ્વચ્છતા માટે વ્યાપારિક સંસ્થા અને કંપનીઓ પત્ર વ્યવહાર કરતી હોય છે. કોઈ રસ્તા અને મકાનમાં વખાર તરીકે આ સંસ્થાઓ વ્યાપારિક સંસ્થાઓ ઉપયોગમાં લેવાતા મકાન અને રસ્તા એના ઉપયોગ માટે પણ પત્ર વ્યવહાર કરતી હોય છે. પછી છે અગ્નિશામક દળ એટલે ફાયર બ્રિગેડ. કોઈક વખત કોઈ જગ્યાએ મોટી આગ લાગી હોય તો અગ્નિશામક દળ માટે પત્ર વ્યવહાર કરતા હોય છે વ્યાપારિક સંસ્થા કે કંપનીઓ. હવે એને વીજળીની જરૂર પડે કંપનીઓને તો એ વીજળીને પણ વીજળી માટે પણ પત્ર વ્યવહાર કરતી હોય છે. પછી રેલવે વિભાગ એટલે કે રેલવેમાં વસ્તુ મોકલવાની હોય લાવવાની હોય તો રેલવે વિભાગને પત્ર વ્યવહાર કરતી હોય છે. પછી જાહેર આરોગ્ય, તો સ્વાસ્થ્ય માટે કંપનીમાં કામ કરનારા કર્મચારીના સ્વાસ્થ્ય માટે જાહેર આરોગ્ય સંસ્થાઓને પણ પત્ર વ્યવહાર કરવામાં આવે છે. સ્થાનિક રાજ્ય પરિવહન એટલે કે વાહન વ્યવહાર માટે પણ આ સંસ્થાઓ કે કંપનીઓ જાહેર ઉપયોગી સેવાઓનો લાભ ઉઠાવતી હોય છે. પોલીસ, કે કોઈ વ્યાપારી સંસ્થા કે કંપનીને પોલીસની જરૂર હોય, સુરક્ષાની જરૂર હોય તો પોલીસ વિભાગને પત્ર વ્યવહાર કરવામાં આવે છે. પછી પાણી પુરવઠો, ઘણી કંપનીઓમાં પાણી ખૂબ મહત્વનું હોય તો પાણી પુરવઠા વિભાગને પત્ર વ્યવહાર કરવામાં આવે છે. આમ વ્યાપારિક સંસ્થાઓ અને કંપનીઓ જાહેર ઉપયોગી સેવાઓનો લાભ લેવા માટે આ બધી જ બાબતોમાં પત્ર વ્યવહાર કરતી હોય છે. ત્રીજું છે સ્થાનિક સંસ્થાઓ. તો સ્થાનિક સંસ્થાઓમાં નગરપાલિકા અને મહાનગરપાલિકા આવે છે. નગરપાલિકામાં એવી રીતે પત્ર લખવામાં આવે છે કે જાહેર રસ્તાઓનું બાંધકામ તૂટી ગયું હોય તો નગરપાલિકાને પત્ર વ્યવહાર કરવામાં આવે. પછી લારી ગલ્લાઓનું દબાણ હટાવવા માટે મહાનગરપાલિકાને અથવા તો નગરપાલિકાને પત્ર વ્યવહાર કરવામાં આવે છે. આમ વ્યાપારિક સંસ્થાઓ અને કંપનીઓ આ સરકારી વિભાગો, જાહેર ઉપયોગી સેવાઓ અને સ્થાનિક સંસ્થાઓ સાથે હંમેશા પત્ર વ્યવહાર કરતી હોય છે અને પોતાનો આર્થિક વ્યવહાર કરતી હોય છે. હવે આપણે સરકારી વિભાગો સાથેના પત્ર વ્યવહારની ચર્ચા કરીશું. એમાં પહેલો પત્ર છે, સંસ્થાના સરનામે પોસ્ટ પાર્સલની સમયસર વહેંચણી ન થતી હોવા અંગે.
તો આ પત્રમાં સૌથી પહેલા સંસ્થાનું નામ આવે, કોઈ પણ સંસ્થાનું નામ લખી શકો, દાખલા તરીકે ભગવતી ટ્રેડર્સ, ગમે તે નામ લખી શકો, કઈ જગ્યાએ છે એનું સરનામું, ત્યારબાદ તારીખ, બ્રિટિશ કા તો અમેરિકન પદ્ધતિથી, આ બાજુ છે ફોન નંબર અને પછી છે ઈમેલ એડ્રેસ. પણ આ પત્ર તમે પોસ્ટ પાર્સલ વિભાગને લખો છો તો ત્યાંના હેડ કોણ હોય? પોસ્ટ માસ્તર શ્રી. એને સંબોધન સરનામામાં લખવાનું એ રીતે પોસ્ટ માસ્તર શ્રી, મુખ્ય પોસ્ટ ઓફિસ અને ક્યાં આવેલી છે એનું સરનામું. ત્યારબાદ એનો વિષય આવશે પોસ્ટ પાર્સલની સમયસર વહેંચણી ન થતી હોવા અંગે. પછી આવશે સાહેબશ્રી સંબોધન. હવે આમાં બે ફકરામાં, મધ્ય ભાગમાં બે ફકરામાં એની રજૂઆત કરવાની હોય છે. એમાં સૌથી પહેલો ફકરો છે એમાં પ્રાથમિક રજૂઆત. તો પ્રાથમિક રજૂઆત કઈ રીતે કરશો તમે? કે આપના વિભાગની જુદી જુદી સેવાઓ અમને વર્ષોથી પ્રાપ્ત થઈ રહી છે, તેના કારણે અમારી વેપારી સેવાઓ પણ સુપેરે ચાલતી હતી, પરંતુ છેલ્લા કેટલાક સમયથી અન્ય જગ્યાએથી આવતા પોસ્ટ પાર્સલ અમારા સરનામે સમયસર મળતા નથી, એટલે પોસ્ટ પાર્સલની વહેંચણી સમયસર થતી નથી. આ પ્રાથમિક રજૂઆત પહેલો ફકરો એ લખવાની મધ્ય વાત. પછી બીજા ફકરામાં શું શું મુશ્કેલી પડે છે વેપારી કાર્યમાં, પાર્સલમાં અને દસ્તાવેજોમાં કઈ કઈ મુશ્કેલીઓ પડે છે? તો એમ એવું લખી શકાય કે આના કારણે શું થાય છે કે વેપારી વ્યવહારો ખોરવાઈ જાય છે, માલ સામાન સમયસર મળતો નથી, અને કેટલાક નિર્ણયો લેવામાં અમને ખૂબ મુશ્કેલી પડે છે. સમયસર વસ્તુ ના આવે તો શું થાય કે નિર્ણયો યોગ્ય લઈ શકાય નહીં, અને ઘણીવાર દસ્તાવેજો મોડા મળે તો અમને પણ ચિંતા રહે છે. તો પોસ્ટ વિભાગની આ પ્રકારની બેકાળજીના કારણે વેપારી તરીકેની અમારી વિશ્વસનીયતા પણ ઓછી થઈ ગઈ છે. આ ફરિયાદ અંગે તપાસ કરીને સત્વરે જરૂરી પગલાં લેવા આપને નમ્ર વિનંતી છે, એવી ફરિયાદ કરતો પત્ર પોસ્ટ માસ્તર શ્રી મુખ્ય પોસ્ટ ઓફિસને લખવામાં આવે છે. આપનો વિશ્વાસ જે સંસ્થા લખે છે એમાંનો કોઈ મેનેજર કે ભાગીદાર હોય એનું નામ અને નીચે સહી આવે છે. હવે આપણે બીજો પત્ર જોઈશું કે ટેલિફોન બિલ્સમાં બહાર ગામના કોલ્સ અંગેની માહિતી મોકલવાની વિનંતી કરતો પત્ર. ટેલિફોન વિભાગ છે એટલે એને પત્ર લખવાનો છે. તો સૌથી પહેલા સંસ્થાનું નામ તો કોઈ પણ લખી શકો છો તમે, એનું સરનામું, પછી તારીખ, ફોન નંબર, ઈમેલ એડ્રેસ. પણ ટેલિફોન વિભાગના મુખ્ય અધિકારીને સર્કલ ઓફિસર કહેવાય, એને લખી શકાય કે સર્કલ ઓફિસર શ્રી. ટેલિફોન વિભાગમાં BSNL લખી શકાય અને જ્યાં આવે છે એનું સરનામું. વિષય છે ટેલિફોન બિલ્સમાં બહાર ગામના કોલ્સની માહિતી મેળવવા અંગે. પછી આવશે સંબોધન સાહેબશ્રી. આમાં પણ તમે પ્રાથમિક રજૂઆત શું કરી શકો? અહીંયા પ્રાથમિક રજૂઆતમાં લખો ટેલિફોન નંબર, તેમાં BSNL દ્વારા આપવામાં આવતી જુદી જુદી સેવાઓ અમે ગ્રાહક તરીકે એનો લાભ લીધો છે, જેની અમે કદર કરીએ છીએ. હાલ અમે અમારા સંકુલમાં કે સંસ્થામાં 2 ટેલિફોન કનેક્શન ધરાવીએ છીએ, એના નંબર લખવાના, ટેલિફોનના નંબર. જે કનેક્શન ધરાવો છો એના 2 નંબરો લખવાના છે. એ નંબર લખ્યા પછી બંને લાઇન પર અમે બહાર ગામના કોલ્સ કરવાની સગવડતા મેળવેલી છે. આ પહેલા ફકરામાં પ્રાથમિક રજૂઆત થઈ ગઈ. બીજો ફકરો છે જરૂરિયાત રેકોર્ડ માટે અને વ્યવસ્થાના ભાગ રૂપે. હવે કેમ તમારે આની જરૂરિયાત છે? તો બહાર ગામના જે કોલ્સ આવતા હોય એના રેકોર્ડ અમને બિલ સાથે મોકલી આપો એવી વિનંતી કરવામાં આવે છે, અને એ પણ અમારી સંસ્થાનો એક વ્યવસ્થાનો ભાગ છે. એ બાબતની રજૂઆત અહીંયા તમે કરી શકો કે કેમ જરૂરિયાત છે તમારે ટેલિફોન બિલ્સમાં બહાર ગામના કોલ્સની માહિતી મેળવવાની. તો બહાર ગામના જેટલા કોલ આવે એનું રેકોર્ડ અમારી પાસે રહે, અને અમારી સંસ્થાના એક વ્યવસ્થાના ભાગરૂપે અમારે આ સેવાનો લાભ ઉઠાવવો છે, એવું લખી શકો તમે બીજા ફકરામાં. ત્યાર પછી જે સંસ્થાએ લખ્યો છે એનું નામ અને સરનામું આપનો વિશ્વાસુ કરીને લખવામાં આવે છે.
હવે આપણે ત્રીજા પત્રની માહિતી મેળવીશું એક જ ટેલિફોન નંબર ઉપર સમાંતર જોડાણ મેળવવા અંગે. એટલે એક જ ટેલિફોન નંબર એટલે એક જ નંબર ઉપર જુદા જુદા વિભાગોમાં જુદું જુદું કનેક્શન, પણ ટેલિફોન નંબર એક જ હોય એ માટે વિનંતી કરતો પત્ર ટેલિફોન વિભાગને લખવાનો હોય છે. તો એમાં સૌથી પહેલાં સંસ્થાનું નામ, જે સંસ્થાને આ લાભ લેવો હોય એ સંસ્થાનું નામ, સરનામું, તારીખ, ફોન નંબર અને એ સંસ્થાનું ઈમેલ આઈડી, મેલ. પછી હવે ટેલિફોન વિભાગના અધિકારી છે, મુખ્ય અધિકારી લખો કે અધિકારી શ્રી BSNL વિભાગ, અને કઈ જગ્યાએ આવેલો છે એનું સરનામું. વિષયમાં આવે છે એક જ ટેલિફોન નંબર ઉપર સમાંતર જોડાણો મેળવવા અંગે. પછી આવે છે સંબોધન, સાહેબ શ્રી. અગાઉ જોયું એમ સૌથી પહેલો ફકરો પ્રાથમિક રજૂઆત, એટલે કે એમાં ટેલિફોન નંબર લખવાનું હોય છે. દાખલા તરીકે આપણે એમ લખી શકીએ કે અમે છેલ્લા કેટલાય વર્ષોથી ટેલિફોન આપની ટેલિફોન વિભાગમાં ઘણી સેવાઓનો લાભ મેળવેલો છે અને અમારી સંસ્થા ખૂબ મોટી છે એટલે કર્મચારીઓ માહિતી સંચારનો લાભ લઈ શકે, એટલા માટે આપણે બીજા ફકરામાં વિનંતી કરી શકીએ કે અમારા કર્મચારીઓ બીજા વિભાગના કર્મચારીઓ સાથે માહિતી સંચારનો લાભ લઈ શકે, એટલે કે વાતચીત કરી શકે. એ માટે અમને એક જ નંબર ઉપર અલગ અલગ કનેક્શન આપવા માટેની વિનંતી, એવું કારણ તમે દર્શાવી શકો છો. ત્યારબાદ નીચે જે સંસ્થા એ લખ્યો છે પત્ર, એ સંસ્થાના કોઈ પણ વ્યક્તિ મોટા અધિકારી હોય એ આપનો વિશ્વાસુ, એની સહી અને એનું નામ આવશે. હવે આપણે બીજો ચોથો પત્ર જોઈએ છીએ કે આવક વેરાને પાત્ર નહીં હોવાથી ડિમાન્ડ નોટિસ રદ કરવા અંગે. ડિમાન્ડ નોટિસ કોને કહેવાય? કે જે આવક વેરા ભરતા હોય, એટલે કે આવક વેરા વિભાગે જેણે આવક વેરો ન ભર્યો હોય એ આવક વેરો ન ભરનાર સંસ્થાને ડિમાન્ડ નોટિસ મોકલે છે. એટલે કે આવક વેરા વિભાગ એ જેણે આવક વેરો નથી ભર્યો એને નોટિસ મોકલે છે, એને ડિમાન્ડ નોટિસ કહેવામાં આવે છે. એમાં સૌથી પહેલા એવું એવી વાત છે કે આવક વેરાને પાત્ર નથી, એટલે કે સંસ્થા આવક વેરા ભરવા માટે પાત્ર નથી, અથવા તો એણે અગાઉથી ભરી કાઢ્યો છે છતાં પણ એને નોટિસ આપવામાં આવી છે, તો એ રદ કરાવવા માટેની વિનંતી કરતો પત્ર. તો સૌથી પહેલા આવશે સંસ્થાનું નામ, પછી સરનામું, તારીખ, ફોન નંબર, ઈમેલ એડ્રેસ. હવે અહીંયા આવક વેરા વિભાગને તમે પત્ર લખો છો તો અહીંયા આવશે આવક વેરા અધિકારી શ્રી, અને એ ઓફિસ જ્યાં આવી હોય એનું સરનામું. વિષય ઉપરથી મળી રહે તમને કે ડિમાન્ડ નોટિસ રદ કરવા અંગે. ત્યારબાદ આવશે સંબોધન, સાહેબ શ્રી, અને પછી પહેલો ફકરો આવશે પ્રાથમિક રજૂઆત કે અમે છેલ્લા કેટલાય વર્ષોથી મોટો વેપાર કરી રહ્યા છીએ અને આવક વેરાના કાયદા અનુસાર અમે દરેક વર્ષે ઇન્કમ ટેક્સ રિટર્ન ભરીએ જ છીએ. પછી બીજા ફકરામાં તમે લખી શકો છો કે પાન નંબર, એટલે કે આવક વેરો જે વ્યક્તિ ભરતો હોય એનો પાન કાર્ડ નંબર, સંસ્થા ભરતી હોય કે વ્યક્તિ, એનો પાન કાર્ડ નંબર લખવો ફરજિયાત છે. જ્યારે ડિમાન્ડ નોટિસને વિનંતી કરતો, ડિમાન્ડ નોટિસને વિનંતી કરતો કોઈ પણ પત્ર હોય ત્યાં પાન નંબર લખવો જરૂરી છે. આ રીતે લખી શકાય 3-4 ABCDના અક્ષરો પાછળ આંકડા લખવાના, આ રીતે પાન નંબર દર્શાવવો પડે છે. તો એવું લખી શકાય કે અમારો પાન નંબર આ છે, તમે જે લખો એ. ત્યારબાદ ત્રીજા ફકરામાં તમે લખી શકો છો આકારણી વર્ષ, રકમ અને તારીખ, એની માહિતી આપવાની છે. તો એ લખી શકો કે આકારણી વર્ષ 2018-19 આવકવેરા પેટે અમારે હજુ ₹7,600 ભરવાના થાય છે, એટલે કે જે રકમ ભરવાની હોય તે પ્રકારની ડિમાન્ડ નોટિસ અમને આ તારીખે મળી છે. આ નોટિસ કદાચ સરહદ ચૂકથી અમને આપવામાં આવી હોય એવું લાગે છે, કારણ કે શું કારણ છે કે ગયા નાણાકીય વર્ષે અમારી આવક અગાઉના વર્ષ કરતાં ઓછી છે, એટલે કે અમે આ ડિમાન્ડ નોટિસ ફટકારવામાં આવી છે, એટલે અમે આવક વેરા ભરવા પાત્ર થતા નથી,
છતાં પણ આવકવેરા વિભાગમાંથી અમને ડિમાન્ડ નોટિસ પાઠવવામાં આવી છે, એટલે કે અમે આ ડિમાન્ડ નોટિસને પાત્ર નથી. સરત ચૂકથી આવકવેરા વિભાગ દ્વારા અમને આ નોટિસ બજાવવામાં આવી છે, એવું લખવામાં આવે. અને ત્યાર પછી તમને એ પણ તમારે એ પણ જણાવવું પડે છે કે અમે આ પત્ર, એટલે કે તમે ધ્યાન રાખજો કે આવી ભૂલ ના થાય એવી વાત તો લખવાની, પણ એમ પણ લખવાનું કે આ સાથે અમે ઇન્કમટેક્સ રિટર્નની નકલ પણ મોકલીશું, બીડેલી છે કે મોકલીશું. ત્યારબાદ અમારા દ્વારા રજૂ કરવામાં આવેલા હિસાબ અને ઇન્કમટેક્સ રિટર્નની ચકાસણી કરીને વધારાનો જે આવકવેરાની ડિમાન્ડ કરતી નોટિસ રદ કરવા વિનંતી છે, એટલે વિનંતી કરવાની છે. તો આપનો વિશ્વાસુ જે હોય વ્યક્તિની સહી અને એનું નામ, એ માલિક હોય કે મેનેજર હોય, છેલ્લે આટલું લખવું પડે બિડાણમાં. તમે સાથે શું મોકલ્યું છે? ભરેલી છે ઇન્કમ ટેક્સ રિટર્નની નકલ. હવે આપણે સરકારી વિભાગનો છેલ્લો પત્ર પાંચમો, નિકાસ પરવાનો મેળવવા અંગેનો પત્ર સમજીશું. નિકાસનો પરવાનો એટલે કે આપણા દેશમાંથી વિદેશમાં ધંધો કરવો હોય તો વિદેશમાં ધંધા કરવા માટેનું લાયસન્સ જરૂરી છે, એટલે તમારે એની પરવાનગી મેળવવી પડે ધંધાર્થે. તો સૌથી પહેલાં સંસ્થાનું નામ આવે, સરનામું આવે, તારીખ આવે, આ બાજુ ઈમેલ એડ્રેસ, સંસ્થાનું વેબસાઇટ અને ફોન નંબર. હવે આપણે જે અધિકારીને કે હોદ્દેદારને પત્ર લખીએ છીએ, એ ભારત સરકાર વતી પરવાનગી આપવાનું કામ કરે છે. આ ખાસ ધ્યાન રાખજો કે ધી જોઈન્ટ ડિરેક્ટર જનરલ ઓફ ફોરેન ટ્રેડ, એટલે કે વિદેશમાં વેપાર કરવો હોય એ હોદ્દેદાર એ ભારત સરકાર વતી પરવાનગી આપવાનું કામ કરે છે. તો આના તમે એડ્રેસ લખી શકો કે ધી જોઈન્ટ ડિરેક્ટર જનરલ ઓફ ફોરેન ટ્રેડ ભારત સરકાર, અને એની ઓફિસ પૂનામાં આવેલી છે, તો પુણે એનો પિનકોડ નંબર છે. આના સરનામું લખી શકાય. વિષય આવશે નિકાસ પરવાનો મેળવવા અંગે, એટલે કે નિકાસની પરવાનગી મેળવવા બાબત. હવે આપણે શરૂઆત કરીશું સંબોધનથી સાહેબશ્રી. એમાં સૌથી પહેલાં તમે થોડી પ્રાથમિક રજૂઆત તો કરી શકો, એમાં લખી શકો. હવે પહેલાં તો એ જણાવવું પડે કે તમે જે ધંધો કરો છો ને એ ધંધાની પહેલી પ્રાથમિક રજૂઆતના પહેલાં ફકરામાં એ કયો ધંધો કરો છો એની વાત કરવી પડે, કે અમે છેલ્લા કેટલાય વર્ષોથી નોટબુક્સ અને પુસ્તકો બનાવવાના અને છાપવાના મશીનનો મોટા ઉત્પાદક છીએ. છેલ્લા 10 વર્ષથી સમગ્ર દેશમાં અમારા મશીનો મોટા પાયે વેચાય છે, અને દિવસે દિવસે એની માંગ પણ વિદેશમાં વધી રહી છે. તો અમે અમારા ઉત્પાદનોની વિદેશમાં નિકાસ કરવાની ઈચ્છા ધરાવીએ છીએ, જેના માટે નિકાસનો પરવાનો આપની પાસેથી મેળવવાનો હોય છે. આટલી પહેલી પ્રાથમિક રજૂઆત કરવી પડે છે. આ સાથે અમે નીચે મુજબની વિગતોને ધ્યાનમાં લઈને ઉત્પાદનોને વિદેશમાં વેચવા માટે નિકાસનો પરવાનો આપવા વિનંતી કરીએ છીએ. હવે આ વિગતો તમારે નિકાસનો પરવાનો એટલે કે પરવાનગી મેળવવા માટે આ વિગતો બિડાણ તરીકે પત્ર સાથે જોઈન કરવી પડે છે. એમાં જોઈએ વિગતોમાં શું શું આવે. એપ્લિકેશન ફોર્મ એટલે કે પત્ર સાથે આપણે નિકાસનો પરવાનગી મેળવવી હોય તો એપ્લિકેશન કરવી પડે, અરજી કરવી પડે એનું ફોર્મ. પછી 250નું ડિમાન્ડ ડ્રાફ્ટ, પછી એટલે કે ફી, બેંકનું પ્રમાણપત્ર, પાન કાર્ડની સ્વપ્રમાણિત નકલ, જે અરજદારે અરજી કરી છે એ અરજદારનો ફોટો, ₹50 ટિકિટ લગાવેલ કંપનીના સરનામાવાળું પરબીડિયું, ત્યાર પછી 10ની ટિકિટ લગાવેલ કંપનીના સરનામાવાળું પરબીડિયું અને બીજા અન્ય દસ્તાવેજો, આ બધી જ બાબતોનો સમાવેશ આ પત્ર સાથે કરવો પડે છે. ત્યાર પછી છેલ્લે લખીએ આપણે આપનો વિશ્વાસુ અને જે સંસ્થાએ પત્ર લખ્યો છે એ, અને બિડાણમાં પત્ર સાથે આ બધી જ વિગતોનો સમાવેશ કરવો પડે છે. તો બિડાણમાં લખી શકીએ ઉપર મુજબ અહીંયા સરકારી વિભાગ સાથેના પત્ર વ્યવહારની આપણે માહિતી મેળવી ચૂક્યા. હવે અગાઉ આપણે જાહેર ઉપયોગી સેવાના પત્રો વિશેની માહિતી મેળવીશું.